સીતારામ જય શ્રી પેલા બાઈ નો ઉભા રોહડા નો શોખ હતો ને બસ આપણું બપોરાને તૈયાર થઈ ગયું ને બક ભાત ને રોટલી ને એવું બધું આવતી છે ખાવાનું જમવાનું કરે સરસ મજાને આપણે શરબત બનાવ્યું કાચના ગ્લાસ શરબત પીવા તો બસ હા હાલો આપણે કપડા બેઠી ગયા ટ્રેક્ટર હાલો એ વીણો વાનો તો બપોરના 12 થયા ને ભરત કે મારે શરબત પીવું તો સરસ મજાને આપણે શરબત બનાવ્યું કાચના ગ્લાસ મને રાખ્યું કારણ કે ગરમીનું શરબત પીવા આવો બળબડતા ઉનાળાનું પહેલી સીઝનનું પહેલું શરબત મસ્ત કેવું કે પીએ તો ખબર પડે પહેલી વાર લેવ્યો છે કાલે શરૂઆત કરી લેવ્યો તૈયાર આવી ને કેવું છે સારું છે ઓહો મસ્તી મસ્ત કઈ ઘટે નહીં સીતારામ જય શ્રી કૃષ્ણ બધાયની બસ અટાણે બપોરના 11 જેવું થયું ને બસ આપણે રસોઈ બનાવવાનું બપોરાને બનાવવાનું તો બસ હાલો બપોરા બનાવી નાખીએ હીરામણ એક ફેર કરી લીધું ને અટાણે બનાવવાનું છે બપોરા હમણાં 10 વાગ્યામાં બનાવી લઈને જરાક મોડું ફેંકું તો બસ એવું હાલે ને ભરેથી જરાક ઠંડુ પી લીધું ને જરાક નિરાશ થઈ ગઈ ખાવાનું નાસ્તો કરતો આજ જરાક મોડું થયું બપોરાને બનાવવાનું તો હાલો આપણે બપોરાને બનાવવાનું ને જો આપણે ભીહુંનું બધું કરી લીધું તો આપણે ભીહુંને જો પાણી કરીને ફેરવી નાખીને પાછી ના તડકો આવે જાય ને પછી આ ફેરવવાની હે અટાણે તો બસ એવું હાલે ને ઝાડમાં બાળમાં પીવરાવી લીધા આપણે ને જ્યાં આંબામાં થડમાં થોડું ખડ રેગું બાકી બધું ચોખ્ખું કરી લીધું ને એટલું ખડ રેગું એ આપણે નેવીના થાય હું બપોર પછી એટલી ઉપાડવાનું હોય ને આંબામાં તો એક કેરી નથી રહી વાર કોક જ દેખાય કેરી વાર બહુ બરે ગઈ કેરી ફાલ બહુ બરે ગયો ઝાકર ને આવ્યા નહીં તો બસ જો બધા ખામણાને પીવરાવી દીધા બધું ખામણા સરસ મજાના પીએ ગયા ને સવારમાં તો પહેલાં કાંઈ વારવું ટોરવું જોઈએ ને પછી જો પાણી બધામાં પીવરાવી દીધું એ વાં સુધી ઓલી બાજુ સુધી આખું પીએગું ને ઓલી ગમનો બગીચો છે એ પીવરાવ્યો તો બસ હાલો એવું હાલો ને રસોઈની તૈયારી કરીએ અટાણે બપોરાને બનાવવાનું છે મારે તો બપોરામાં તો કે ખાલી દાળ ભાત જ ખાવા ખાલી દાળ ભાત જ બનાવવાના છે તો બસ ખાલી દાળ ભાત બનાવી નાખીને રોટલી ભેગી બનાવ્યું તો બસ કાલે સરસ મજાને ફ્રીજને બધે અંદરનો માલ હોય ને એ બધું ધોઈયો ઉપર સાફ સફાઈ કરીને અટાણે જો લુવે ને ફ્રીજમાં પાછું ગોઠવવાનું હોય ને ઠામઈ જો આપણી વિસરીને અહીંયા ઉથમાં વાર અહીંયા નીંજરો મૂકી દીધું પિંજરુંથી પાણી એ બધું નીંજરે જાય ને બાજરો આપણી ચોખ્ખો કરવાનો હોય જરાક ઝારું કોકો ખેલતી વાવી લ્યો ને ચોખ્ખો કરવાનો અડધો કર્યો અડધો બાકી છે તો બસ રસોઈ પાણી કરે ને પછી આપણે ચોખ્ખો કરી દઈએ ને બસ ભરી દઈએ બાજરો પાછો તો ચોખ્ખો અટાણે કરી લઈએ બપોર પછી બપોરા કરે ને પછી ને અડધો કરી લીધું ને અડધો બાકી છે તો પછી આપણે બાસકામ ભરી દઈએ ચોખ્ખો કરે ને હાલો તો જો બપોરા બનાવવાની તૈયારી હાલે દાળ ભાત મૂકી દે રોટલી પછી આપણે એકટી બહેન કરી લઈએ ઉભો થાકી જઈએ એટલે એકટી બહેન બનાવવાની છે રોટલી પછી તોડવાની બાકી છે તો બસ બપોરાની તૈયારી હાલે અટાણે તો બસ બે ત્રણ ઘરે રાખી ને એકાદી બે કડવાની બસ બપોરાને તડકો બપોરે ને ભૂખ જ લાગતી ઓછી લાગે પવન ઉપડે લાગે હવે આજે જરાક મોડું થયું બપોરાને વહેલું કરી દઈએ સવારમાં ભાવે ત્રણ ન ભાવે તડકાનું આજ જરાક મોડું થયું તે હું દાળ ભાત ને રોટલી બનાવી નાખી આવી ને ધોળે ધોળે પેલા બાઈ નો ઉભા રોહડા નો શોખ હતો ને એ બેઠા બેઠા કરવા ઉભા રોહડા પીડ્યા એની જો રેડી હાલો ભાત કમ્પ્લીટ થઈ ગયા અને દાળ હાલે સડવાનું તો હાલો બપોરા કરવા આમાં સબ્જી છે ને રોટલી થઈ ગઈ ત્યાં રોટલી બને હાલે હાલે તો બધા યા ગોગલ ચાલો લઈ લઈએ ખાલી દાળ ભાત ને રોટલી યા કઈ મે ખાઈ છે રોટલી રહ્યા
સરસ મજાને આપણી દાળ ચડાઈ ગઈ. મગની દાળ બનાવવાની છે ત્યાં મગ ભાત જો દાળ ચડાઈ ગઈ ને બસ આપણે વઘારવા માટે બધી સામગ્રી તૈયાર કરી રાખી. ને આ બાજુ રોટલી સડે તો સરસ મજાની જો રોટલી સડી જાય ને દાળ વઘારાઈ જાય એટલે પછી આપણી બપોરાનું કરી દઈએ. તો બસ આપણું બપોરાનું તૈયાર થઈ ગયું ને બરાબર બેહેગા બપોરા કરવા. તો સરસ મજાનું જો બપોરામાં મગ ભાત ને રોટલી ને એવું બધું હે, દહીં ને દૂધ ને સાય ને એવું બધું હોય અમારે ડાબા. તો જો આવું કંઈક હે ખાવાનું જમવાનું ઘરેથી થાળી લઈ લીધી. તો જો મગ ભાત છે, રોટલી ને બસ સાહી રૂપારી સરસ મજાની ઠંડી ઠંડી અટાણે જો ઉનાળામાં સાહી પીવાનું વધારે મરજી થાય તો સરસ મજાની સાહી છે, દહીં છે. તો બસ એવું હે બપોરાનું ને હાલો બપોરા કરવા. ત્યાં ફરિયામાં બેઠા બપોરા કરવા મસ્તીના અલ્લાને સાંઈએ રામણાને સાંઈએ બેસીને તે બપોરા કરવાનું હાલે. તો હાલો બપોરા કરી લઈએ ને કોઈને કરવા હોય બપોરા તો આવી જજો. તો અટાણે રૂંઢાને શિયારક જેવું થયું ને મહેમાન આવ્યા હતા તો બસ હમણાં 2-3 દી રોકાય. ગાંધીનગરથી આવ્યા છે ઠીબીન ને ચેતોભાઈ ને. તો બસ આપણે હે ને એના માટે સિક્કું ઉતારી લઈએ. મોટા મોટા દીઠા ને તે હું સિક્કું ઉતારી દઈએ. આખડી ગામમાં બેહવા ગા ને બસ પાછા વરે આવીએ તો આખડી બસ ચા પાણી પીએ ને ગા ને. તો બસ એ વેસાતા લઈએ તો કે બહુ મીઠા ન હોય. આ ઘરના સિક્કુર ઉપર એકદમ વાડીમાંથી ઉતારીને થઈને મીઠા લાગે એકદમ ને એવા વેસાતા લઈએ પણ એવા મીઠાઈ ન મારે કે હું આથી લેતા જઈએ ને લેતા જઈને આપણે ઉતારીને તૈયાર રાખીએ તો જ્યારે જઈને બસ અહીં લેતા જઈએ. તો બસ હાલો આપણે ઉતારી આવીએ સિક્કું. ભીહોનું શું બધું કરવાનું બાકી છે મારે, પાણી કરવાનું નાખવાનું પણ હું પહેલાં સિક્કું ઉતારી લઈએ. ફરીથી એ બાજુ ટ્રેક્ટર લીધું તે ટ્રેક્ટર ઉપર સડે ને ઉતારીએ ન કરો એટલે વાહણેથી અપડાવીએ ને તો ફાટે જાય એટલે પાકે નહીં પછી ઠોઠણું થઈ જાય સિક્કું. તો હાલો આપણે ઉતારી લઈએ ને ટ્રેક્ટર એ બાજુ લેગો ફરત તો જો ફરત છે ને સિક્કું ઉતારે ટ્રેક્ટર જો આ બાજુ લઈ લીધું ને મોટા મોટા હે ને તે જો આ દાયખી મોટા મોટા હે સિક્કું તે અપડાવી લઈએ ને પાણીની ડોલ આપણે ભરી એમ નાખતા જઈએ. સોર્યો ઓછો ઓલો થાય. સોર્યો જો આમાં કાચના સિક્કું હોય ને પડખણા થઈ જાય જરાક ફાટે જાય ને એટલે. હા તો જો મોટા મોટા હે ને આપણે અપડાવવાના હે ને ભાઈની એ ઓલી ફેર આવી તો મારી માને કહેતા દોક્ષા નહીં બે થોડા ગીણા હાટો અપડાવી ને થોડાક દેતા ભાઈ હાટું ગીણા હાટો. તો જો ને પાછ નહીં જાણું જ્યુસ બહુ ભાવે સિક્કું. અમારે પાછું ઉનાળામાં છે ને ત્યારે આપણે સિક્કું જ્યુસ ને બનાવી દેતા તમારે મોટા મોટા થઈ જાય ઝીણા ઝીણા હે ને જો લીલુંગમાં ઝીણા ને મોટા ને બધી મિક્સમાં હે પણ જેમ જેમ મસ્તી ને એવા રે હા જરૂર ના ડોલ રાખા. તો બસ ભરત જો સિક્કું અપડાવે હું સડાવે અપડાવે હું ક્યાં ખાઈ અપડાવેલી છે તમે હે જો સિક્કું અપડાવવાનું કામ હાલે. મોટા મોટા હે ને એ અપડાવેલી ને આ દાખી મારી આ મોટા જ છે જરૂર પર આ બધા મોટા મોટા ને જો આ સિક્કું મીઠાઈ અલગ હોય ને વેસાતા કે લીએ મીઠા ન હોય ચઠ્ઠી બિંડી વેસાતા કે લીએ ને એમાં એટલી મીઠાઈ ન હોય. આથી લઈ જાય એકદમ મીઠા લાગે ઉપર. તો બસ આપણે અપડાવી લઈએ બધા માટે એને પેલા વિહાન ને બહુ ભાવે ને હાલો એનો વારો સિક્કું અપડાવવાનો. હા એ લે લે હા એવા હળદું પાછું લે ને અંબાવા આગળથી અંબાવા માથે પડીએ રાવા દીજે. હા રાવા દે બહુ. હા તો હાલો આપણે સિક્કું અપડાવવા પડશે ત્યાં ટ્રેક્ટરના બોનટ ઉપર તે તો જો થોડા કે આમ તન મોટા મોટા લઈ લીધા એ પાછળ છે મળો હાલ લેલા પાસ દીધું ને કમળે દોહણી ન હોય પાકે પાકે ને ખીરી જાય શીખલા ખાઈ જાય કે મજૂર ટાઈયા આવતા ને ત્યાં સુધી ખાવા દો આજે એટલું દૂધ આપણે અપડાવી લઈએ સિક્કું. હાલે ધીરે ધીરે આસ્તે તમે આસ્તે જે આ તાર માથે જો ના
મસ્તી નહીં મોટા મોટા પાકે જાય બધે હા, તો તાર માથે જો ને એટલે સત્રી માથે જો શિયાર માં હા હાલે ડોલ ઉસી કે જરા કઈ કરજે ને થોડી આ રે એ ઉપલા બધે હે